नगरी तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिरिवोद्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयं तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः मायाकल्पितदेशकालकलन वैचित्र्यचित्रीकृतं मायावीव विजृम्भयत्यविमहायोगी वयस्वेच्छया तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये। ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। ॐ सो पंद्रमा अध्याय में अपना छठो श्लोक सातमो श्लोक जो रहे ममैवांशो जीवलोके जीवभूत सनातन मनष्ठानींद्रियाणी कर्षति वगैरह वगैरह एनी अंदर आज छ श्लोक पहला अपने जो है पंद्रमा अध्याय ना ये वास्तव में एक टॉपिक तो वेदांत नो अने एमा संसार नो वर्णन करवामां आव्युं अने साथे अश्वत्थ वृक्ष था तेने सरखावामां आव्युं अने ये संसार वृक्ष मांथी मुक्त थवा माटे जे चार इम्पोर्टंट साधनों नु वर्णन कर्युं एनी अंदर पहलां पहलू हतुं वैराग्य नी वात करी भगवाने असंग शस्त्रेण दृढ़ेण चित्त्वा भगवाने कह्युं पछी शरणागति नी पण वात करी भगवाने प्रपद्ये वगैरह वगैरह प्रपत्ति एटले शरणागति अने पछी सद्गुणोनी वात करी अने आ बधुं तो होय पण वेदांत विचार न होय वेदांतनु श्रवण मनन निधिध्यासन न होय तो कई काम न करे एटले वेदांत विचार अर्थात वेदांतना वाक्यों महावाक्य वगैरह श्रवण वगैरह जे छे ए पण एटलुं ज जरूरी छे। एटले आ चार साधनोनुं वर्णन कर्युं शेना माटे संसार वृक्षने छेदवा माटे अने आ रीते आ चारे चार साधनों अनुष्ठान थी व्यक्ति जे छे वटे संसार माथी मुक्त बने मोक्षनी प्राप्ति करे अने मोक्षनी प्राप्ति अर्थात पोतानुं स्वरूप ने जाने हूँ ब्रह्म छू ए वस्तु ने जाने जे वास्तव में संसार वृक्षनो मूल छे अने आ रीते भगवान ए बात कर्या पछी ए ब्रह्मना स्वरूपनी बात करी भगवान ब्रह्मनुं स्वरूप केवुं छे छठ्ठा श्लोकनी अंदर भगवान कहे बहु इम्पोर्टंट श्लोक न तद भासयते सूर्य न शशांको न पावक यद्गत्वा न निवर्तन्ते तद्धाम परमं मम जे वास्तव में खरेखर तो उपनिषद में थी भगवान अले शब्दशः आम तो कहवाय पेराफ्रेजिंग जेने किए ना अपने ये प्रकार उपनिषद की अंदर कठोपनिषद की अंदर मुंडकोपनिषद की अंदर बने जगह है न तत्र सूर्यो भाति त्या जरा सहज जुदू न तत्र सूर्यो भाति न चंद्र तारकम नेमा विद्युतो भांति कुतोयमग्नि तमेव भान्तम् अनुभाति सर्वं तस्य भासा सर्वमिदं विभाति ये जे मंत्र जे छे एने भगवाने छठ्ठा श्लोकनी अंदर रजू कर्यो शेना माटे ये ब्रह्म जे तमे जाणवानो प्रयत्न करो छो जेना माटे बधा साधनोनो अनुष्ठान करो छो वैराग्य जीवनमां होय शरणागति होय ये ब्रह्मनुं स्वरूप केवुं छे भगवाने बतावेलुं अने पछी एटले मतलब के ये ब्रह्म जे छे वास्तव में ये ज मारू स्वरूप छे शुद्ध चैतन्य रूप में छे जे वास्तव में बधीज वस्तुओं ने ऑब्जेक्टिफाई करी शके विच इज जेने कारणे बधीज वस्तु एविडेंट बने छे अने जे पोतानी जाते ज एविडेंट बने छे विच इज सेल्फ एविडेंट विच एवि अने विच मेक्स एविडेंट एवरीथिंग आई मीन अदर देन इट्सेल्फ ऑल्सो एटले आ रीते वास्तव में सेल्फ एविडेंट अने बधीज वस्तुओने एविडेंट करनार ब्रह्म जे छे ए आ रीते भगवाने बतावी सूर्य चंद्र वगैरह बधी ज्योतिओ है सामान्य रीते ज्योति पोते ज प्रकाशित थती हो
અને જ્યોતિ અન્યને પણ પ્રકાશિત કરતી હોય. પણ આપણે કહ્યું કે છેવટે તો આ જ જ્યોતિ છે, જ્યોતિષામપી તજ્જ્યોતિ. ભગવાને 13મા અધ્યાયમાં કહ્યું જ્યોતિષામપી તજ્જ્યોતિ, સર્વ જ્યોતિઓની પણ જ્યોતિ છે. એનીવે, એટલે એ રીતે ભગવાને 6ઠા શ્લોકની અંદર વાત કરી. અને જોડે જોડે એક વસ્તુ પણ સાથે કહેવામાં આવી કે એનો અર્થ એવો થયો કે વાસ્તવમાં જો બધું સર્વકાય બ્રહ્મા હોય તો પછી હવે આ નામરૂપ વગેરે જે છે એ સહિતનું ચૈતન્ય અથવા નામરૂપ રહિતનું ચૈતન્ય આ બે ભગવાનના સ્વરૂપ છે એવું જણાય છે. કારણ કે જગતને પણ તમે બ્રહ્મ કહો છો, જગતને બ્રહ્મ કહો તો પછી જગતમાં તો અનેક વિશેષતાઓ છે અને કેટલા બધા નામરૂપ છે ને એની અંદર પાછ જન્મ મરણ વગેરે અનેક વસ્તુઓ છે. એટલે પછી ખરેખર ઈશ્વર જન્મ મરણ વાળો છે, ઈશ્વર વિશેષતા વાળો છે, સગુણ છે કે પછી નિર્ગુણ છે, હવે આ પ્રશ્ન થાય. એટલે પછી કહેવામાં આવ્યું કે ભાઈ બધું ભગવાન જ છે, બધું ભગવાન હોય તો પછી હવે બે એના સ્વરૂપ, બે સ્વરૂપ કોઈ દિવસ કોઈના ના હોય. અગ્નિનું સ્વરૂપ અને તદ્દન વિરુદ્ધ તો પાછું ના જ હોય, સગુણ અને નિર્ગુણ બંને ન હોઈ શકે. એટલે જેમ કે અગ્નિનું ઉષ્ણતા પણ એનું સ્વરૂપ હોય અને શીતળતા એનું સ્વરૂપ, આવું તો ન જ હોય ને, વિરુદ્ધ વસ્તુ એનું સ્વરૂપ ન હોઈ શકે. તો પછી બેમાંથી એક સ્વરૂપ તમે કહો કયું સાચું છે. એટલે આપણે કે નિર્ગુણ બ્રહ્મ જે છે એ જ વાસ્તવમાં પરમેશ્વર સર્વગુણોથી પર છે, જન્મ મરણથી પર છે, પુણ્ય પાપથી પર છે, સર્વવ્યાપી છે વગેરે વગેરે, અને શુદ્ધ ચૈતન્ય છે. આ એનું વાસ્તવિક સ્વરૂપ છે, નિર્ગુણ બ્રહ્મ જ વાસ્તવિક સ્વરૂપ છે. સગુણ રૂપે એ અભિવ્યક્ત થયેલો જણાય છે, અર્થાત વાસ્તવમાં આ સગુણ ઈશ્વર જે છે એ પણ એની અભિવ્યક્તિ છે, મિથ્યા અભિવ્યક્તિ છે, પેલું સત્ય છે. એ પ્રકારે આપણે વાસ્તવમાં કહ્યું. અને એમાં આ વસ્તુ કહેવા પાછળનો આ ક્લેરિફાય કરવા પાછળનો હેતુ એવું છે કે ખરેખર પરમેશ ભગવાન પોતે જ આ છે ને, ભગવદ્ ગીતાની અંદર પોતાને અહમ શબ્દનો જે પ્રયોગ છે ને ભગવદ્ ગીતાની અંદર, ભગવાન પોતાના માટે કરે છે હું, પણ એ અનેક રીતે કરે છે, ત્રણ રીતે કરે છે. વાસ્તવમાં અહમ શબ્દનો પ્રયોગ ભગવાન ભગવદ્ ગીતાની અંદર ત્રણ રીતે કરે છે. એક કોન્ટેક્સ્ટ એવો છે જેમાં ભગવાન પોતાને અવતારના રૂપમાં જ, મિસ્ટર કૃષ્ણના રૂપમાં જ બતાવે છે. અને એ અર્જુન સાથેની વાતચીતમાં 4થા અધ્યાયની અંદર ભગવાન બહુ સ્પષ્ટ રીતે કહે છે. શું કહે છે? ભક્તોસી મેં સખા ચેતી રહસ્યમ હે તદુત્તમમ. તું તો મારો ભક્ત છું, ભક્તો ભક્ત હસી મમ સખા. એટલે મમ એટલે ભાઈ અહમનો જ એક્સટેન્શન છે, તું તો મારો સખા છું. હવે એટલે હું વાસ્તવમાં ભગવાન અર્જુનને પોતાનો સખા કહેતા હોય તો પોતે કૃષ્ણના રૂપમાં જ હોય તો પોતાના પરમ બ્રહ્મના રૂપમાં સખા કોણ હોય? એટલે વાસ્તવમાં એટલે અહમ શબ્દનો પ્રયોગ 4થા અધ્યાયમાં ભગવાને જે કર્યો, અર્જુન સાથેની વાતચીતમાં ભગવાને એને પોતાનો મિત્ર કહ્યો ત્યારે પોતાને કૃષ્ણના રૂપમાં બતાવ્યા. પછી આગળ બીજી જગ્યાએ ભગવાને પોતાને, અર્થાત એક રૂપ ઈશ્વર કેવો જોઈએ, એક રૂપધારી જ્યારે ભગવાને અર્જુનને પોતાનો મિત્ર કહ્યો ત્યારે, પછી અનેક રૂપધારી તરીકે ભગવાને કહ્યું પોતાને અહમ શબ્દના પ્રયોગ તરીકે ભગવદ્ ગીતામાં. અને છે તમે જાણો છો વિભૂતિના રૂપમાં બધું કહ્યું, તો પોતાના અનેક રૂપવાળો ભગવાને કહ્યું આ રૂપમાં હું છું ને પેલા રૂપમાં હું છું ને આ પણ મારી વિભૂતિ છે ને પેલી પણ મારી વિભૂતિ છે ને. એટલે ભગવાને પોતાને ત્યાં અનેક રૂપમાં બતાવ્યા. બધું પાછું અહમ અહમ જ શબ્દ વાપર્યો હે ને. વૃક્ષસ્થ સર્વ વૃક્ષાણામ અશ્વત્થ અહમ અસ્મી ભગવાને કહ્યું, સર્વ વૃક્ષોમાં હું અશ્વત્થ છું ને, આ બધા પાંડવોમાં હું ધનંજય છું ને, ફલાણામાં હું આ છું ને, ફલાણામાં હું આ છું. તો હવે એ તો બધા અનેક રૂપ છે. એટલે ભગવાને પોતાને એક રૂપધારી તરીકે પણ બતાવ્યો અર્જુન સાથેની વાતચીતમાં, પોતાને અનેક રૂપધારી તરીકે બતાવ્યો, અને પાછું એટલું જ નહીં વિરાટ રૂપમાં કહ્યું ત્યારે તો અનેક રૂપધારી થઈ જ ગયા ઓટોમેટિકલી. ભગવાને કહ્યું કે મેં આ વિરાટ રૂપ મારું છે, કાલોસ્મી જગત, હું કાળ સ્વરૂપ છું, હું આ સમગ્ર જગતને ગળી જવા માટે અત્યારે પ્રવૃત્ત થયો છું ને, આ બધા અનેક. અને ઇવન ઇનફેક્ટ અર્જુને ભગવાનનું વર્ણન કરતાં કહ્યું અનેક બાહુ ઉદર વક્ત્ર નેત્રમ પશ્યામિત્વમ સર્વ અનંત રૂપમ. અનેક બાહુ, અનેક ઉદર, અનેક મતલબ હું જોઈ શકું છું આ અનેક આંખો વાળા આપ છો, અનેક બાહુ હજારો હાથવાળા આપ છો, અનેક ઉદર, અનેક નેત્ર વગેરે વગેરે, સર્વતઃ અનંત રૂપમ અર્થાત અનંત રૂપની અંદર હું આપને જોઈ રહ્યો છું, અનેક રૂપની અંદર હું જોઈ રહ્યો છું.
માટે આ પરમેશ્વર જે છે કેવો છે? અનેક રૂપ છે, એક રૂપધારી અનેક રૂપધારી. અને વળી પાછું ભગવાને કહ્યું કે આગળ અન્યત્ર નવમા અધ્યાયમાં ભગવાને કહ્યું, અરે ભાઈ આ એક રૂપે હું તો નથી, હું અનેક રૂપે હું તો નથી, હું તો અરૂપ છું. એક રૂપ પણ નહીં, અનેક રૂપ પણ નહીં, અરૂપ. અને એ સાતમા અધ્યાયમાં, સોરી નવમા અધ્યાયમાં નહીં, સાતમા અધ્યાયમાં ભગવાને કહ્યું, અવ્યક્તમ વ્યક્તિ માપન્નમ મન્યંતે મામ બુદ્ધયઃ પરમ ભાવમ અજાનંતઃ મમ અવ્યયમ અનુત્તમમ. અવ્યક્તમ, વાસ્તવમાં હું તો અવ્યક્ત છું, અર્થાત વાસ્તવ એટલે વ્યક્તિમાપન્નમ, લોકો મને એક વ્યક્તિના રૂપમાં જુએ છે, હું એક રૂપધારી હોઉં એવું બધા માને, મન્યંતે માને છે. આવું માં અબુદ્ધય, અબુદ્ધય એટલે જે લોકોની સમજશક્તિ પ્રમાણમાં ઘણી સીમિત છે એવા લોકો વાસ્તવમાં મને એક રૂપધારી માને છે, પણ હું તો અવ્યક્ત છું. અવ્યક્ત છું અર્થાત સર્વવ્યાપી છું, સર્વમાં સર્વને વ્યાપીને રહેલો છું, એક વ્યક્તિ વિશેષમાં નથી, સર્વ વ્યક્તિઓને હું વ્યાપીને રહેલો છું, એવો હું વ્યક્તિથી રૂપથી પર છું. પરમ ભાવમ, વાસ્તવમાં પરમ ભાવ છે અર્થાત મારો આ પરમાત્મ ભાવ જે છે, અજાનંત હે લોકો જાણતા નથી, મમ અવ્યયમ અનુત્તમમ વગેરે, અર્થાત ભગવાન કહેવાનો આશય છે કે હું અરૂપ છું. તો આ તો સરળ જ છે, ફોર્મલેસ વસ્તુ જ સર્વ ફોર્મના રૂપમાં હોઈ શકે, એક પોતાનું વિશેષ ફોર્મ હોય તો વાસ્તવમાં પોતે પછી અનેક બીજા રૂપો ધારણ ન કરી શકે. અને આ રીતે આ ભગવદ્ ગીતાની અંદર ભગવાને પોતાને ત્રણ રૂપની અંદર આ રીતે બતાવે, એક રૂપ ઈશ્વર, અનેક રૂપ ઈશ્વર, અને અરૂપ ઈશ્વર અર્થાત નિર્ગુણ બ્રહ્મના રૂપમાં, ચૈતન્યના રૂપમાં. અને આ રીતે ભગવાને અહમ માયા મમ આ બધા કેટલાય શબ્દો વાપર્યા કર્યા છે, પરંતુ એનો અર્થ ભગવદ્ ગીતામાં આ રીતે અનેક રીતે થઈ શકે છે. અને ઘણા બધા લોકો તો કન્ફ્યુઝ જ છે, અને આજે વાસ્તવમાં અનેક રૂપ ધારી હોય ત્યાં પોતાને અરૂપ તરીકે બતાવે છે એવું ભગવાન એવું લોકો કરતા હોય છે, એનું અર્થઘટન વગેરે કરતા હોય છે. અને અનેક રૂપધારી કહ્યું હોય ત્યાં પોતાને એક રૂપધારી કે, એક રૂપધારી કહ્યું હોય ત્યાં અનેક રૂપધારી કે. હમણાં જ મેં સાંભળ્યું ઇસ્કોનની અંદર એક નાનો છોકરો બહુ જ તૈયાર થઈ ગયો છે હવે, અને અહીંયા બોસ્ટનમાં, અને એણે કેટલા લોકો, આમાં એવું છે કે ભગવદ્ ગીતામાં પેલો જે છેલ્લો શ્લોક જે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, એટલે સર્વધર્મોનો પરિત્યાગ કરીને ભગવાન કહે છે તું મારું શરણ લે, એટલે કોનું શરણ લે, હું એટલે કોણ, પણ મારું શરણ એટલે હું કોણ, પણ એ ભક્તો કહે છે કે ના એ તો મિસ્ટર કૃષ્ણના રૂપમાં જ કહ્યું છે. ભાષ્યકારે ત્યાં મોટું ભાષ્ય લખીને બતાવ્યું કે આ અરૂપ ઈશ્વર બ્રહ્માનું શરણ લેવાની વાત ભગવાને કરી છે, નિર્ગુણ બ્રહ્માનું શરણ લેવાની વાત ભગવાન કરી છે, પણ આ લોકો કહે છે કે જો ભગવાને જ કહ્યું છે કે કોઈ બીજાનું શરણ ના લેશો, હું ઈશ્વર જે કૃષ્ણના રૂપમાં છું એનું શરણ લો. અને આ જે છોકરો જે છે ને એણે તો મેં સાંભળ્યું થોડું, એ કહે છે પાછું ઉપર પુરાણોમાંથી કોટ કરે છે, પુરાણોમાંથી લાવીને કહે છે જુઓ ફલાણા પુરાણમાં કહ્યું કે ગણેશ કરતાં કૃષ્ણ ચડિયાતા છે, બીજા પુરાણમાં કહ્યું કે શિવજી કરતાં કૃષ્ણ ચડિયાતા છે, ત્રીજા પુરાણમાં કહ્યું બ્રહ્મા કરતાં કૃષ્ણ ચડિયાતા છે, માટે પહેલાં બધાને કોઈને ભજવાના ન હોય, કૃષ્ણને જ ભજવાના હોય. અને એમાં બધા શબ્દોને બરાબર ટ્વિસ્ટ કર્યા એ લોકોએ, કારણ કે ગણાધિપહ કહ્યું, ગણાધિપહ કે એ પુરાણમાં, એટલે ગણાધિપહ એટલે ગણાના સર્વગણોના ઈશ, સર્વગણોના અધિપતિ એટલે કોણ, એટલે કે ગણેશ. એટલે ગણેશ કહે છે કે જુઓ હું તો આ શ્રીકૃષ્ણના ચરણને પોતાના મસ્તક પર ધારણ કરું છું, એટલે તમે જ કહો એમ, એવું કહે છે તમે જ કહો કોણ ચડિયા હતું, એટલે કે કૃષ્ણ ચડિયા હતા. હા એટલે ગણેશજીને કોઈને ભજાય નહીં, એમ કે વિચારો તમે કેવું ચાલે છે બધું, કેટલી એટલે આ જેને બુદ્ધિ ન હોય એ વસ્તુ, એનો અર્થ એવો થયો કે ગણેશ જુદા અને કૃષ્ણ જુદા થઈ ગયા નક્કી. હવે કૃષ્ણ જુદા થયા તો એ પછી એ કૃષ્ણ પરમાત્મા સર્વશક્તિમાન કેવી રીતે, ગણેશની શક્તિ ગણેશની છે, ગણેશનું જ્ઞાન ગણેશનું છે, પેલા સર્વશક્તિમાન સર્વેશ્વર કેવી રીતે બન્યો, સર્વવ્યાપી કેવી રીતે બને. એટલે એની વે ચાલો હવે આ તો કહેવાનો આશય પણ છે, અહીંયા જે લોકો મતલબ આમના બહુ મોટું ફોલોઈંગ છે ભાઈ જે હશે તે, પરંતુ કહેવાનો આશય
કે આ રીતે એક કયા રૂપ કઈ વસ્તુના રૂપમાં કહ્યું છે, નિર્ગુણ બ્રહ્મનું શરણ લેવાની વાત કરી છે કે અહીંયા ભગવાને અહમ શબ્દ અનેક રૂપધારી તરીકે વાપર્યો છે કે અહમ શબ્દનો અર્થ એક રૂપધારી તરીકે વાપર્યો છે, એમાં આ લોકો આ રીતે બધું વિવિધ પ્રકારનું અર્થઘટન કરીને છેવટે કૃષ્ણનું જે વિશેષ રૂપ છે એને જ સૌથી ચડિયાતું છે એવું વાસ્તવમાં બતાવવાનો પ્રયત્ન કરે. ચાલો એની વે, એટલે ધીસ ઇઝ બાય ધ વે, એટલે ભગવાન આ બધા હવેના જે બધા અહીંયા છે શ્લોકો છે એમાં ભગવાન કહે છે તદ્ધામ પરમમ મમ, એટલે વાસ્તવની અંદર આ નિર્ગુણ બ્રહ્મ જે છે, નિર્ગુણ સ્વરૂપ જે છે, એ જ વાસ્તવમાં મારું ચડિયાત રૂપ છે. અને આ બધું છઠ્ઠા શ્લોક સુધી જ વાત થઈ ગઈ, પછી સાતમા શ્લોકની અંદર ભગવાન હવે અમે કહ્યું પ્રમાણે નવો ટોપિક શરૂ થાય છે. અને આ એ છે નિર્ગુણ બ્રહ્મ જ વાસ્તવમાં આ માયા વગેરેનો આશરો લઈને આ જીવ અને જગત બંનેના રૂપમાં હું જ અભિવ્યક્ત થયું છે એ ભગવાન સાતમા શ્લોકથી શરૂ કરીને અગિયારમા શ્લોકની અંદર સિદ્ધ કરે છે. હવે એમાં શું કરે છે ભગવાન, એકચ્યુઅલી સાતથી અગિયારમા શ્લોકની અંદર ભગવાન પોતાનો આ જે જીવના રૂપમાં અભિવ્યક્ત બનેલો છે એની વાત કરશે, બારથી પંદરમા શ્લોકમાં પોતે જગતના રૂપમાં અભિવ્યક્ત બન્યો છે એની વાત કરશે. અને આ રીતે ભગવાન કહેવાનો ભગવાનનો આશય એ છે, વર્જ આ નેક્સ્ટ ટોપિક શરૂ થઈ રહ્યો છે તે સાતમા શ્લોકથી બરાબર ને, એમાં ટોપિક અત્યારે આ નવો ટોપિક છે કે પરમાત્મા પોતે જ કેવી રીતે જીવ અને જગત બંનેના રૂપમાં અભિવ્યક્ત બનેલો છે. અને અર્થાત આ ચાલો એટલે કહેવાનો આશય જેવી રીતે આપણે આ જે સ્વપ્ન જગત છે એની અંદર વેકર જ એક જ છે ને, જાગ્રત પુરુષ જ વાસ્તવની અંદર કેવો બંનેના રૂપમાં, એટલે ડ્રીમરના રૂપમાં સ્વપ્ન પુરુષ જીવ, સ્વપ્ન પુરુષના રૂપમાં પણ, ડ્રીમરના રૂપમાં પણ, ડ્રીમ એક્સપિરિયન્સના રૂપમાં કહો ચાલો, ડ્રીમનો અનુભવ કરનાર આ સ્વપ્ન જગતનો અનુભવ કરનાર એક જીવના રૂપમાં પણ પોતે જ છે અને સ્વપ્ન જગતના રૂપમાં પણ પોતે છે. એટલે જેવી રીતે જાગ્રત પુરુષ સ્વપ્નમાં રહેલો જીવ ડ્રીમર અને ડ્રીમ વર્લ્ડ સ્વપ્ન જગત બંનેના રૂપમાં કેવી રીતે અભિવ્યક્ત થયો છે, એવી જ રીતે આ જગત પણ જે છે એ જગતના રૂપમાં પણ અને આ જીવ અત્યારે જે છે એ બંનેના રૂપમાં પરમાત્મા જ અભિવ્યક્ત થયેલો છે એ વસ્તુ ભગવાન સિદ્ધ કરવા માગે છે. અને માટે સાતથી અગિયારમાં શ્લોકની અંદર પહેલાં ભગવાન આ રીતે પોતાને કેવી રીતે જીવના રૂપમાં કેવી રીતે અભિવ્યક્ત થયા છે એ બતાવશે અને બારથી પંદરમાં શ્લોકમાં પોતે જગતના રૂપમાં અભિવ્યક્ત થયેલા છે એ બતાવશે. એટલે પહેલાં આપણે આ હવે જોઈએ જે અહીંયા સાતમા શ્લોકથી જે આ શરૂ કર્યું છે ભગવાને કે જીવ તરીકે અભિવ્યક્તિ એ અહીંયા બતાવવામાં આવે છે. એટલે ભગવાન કહી રહ્યા છે કે હું જ આ નિર્ગુણ બ્રહ્મ જે છું, ચૈતન્ય જે છું, એ જ જીવના રૂપમાં અભિવ્યક્ત બને છું. કેવી રીતે સમજવું આ વસ્તુ? એટલે કહે છે પ્રત્યેક જીવ જે છે, જે વ્યક્તિ જે છે, એ વાસ્તવમાં એનામાં એની એનામાં બે શરીરો છે. અત્યારે આપણે કારણ શરીરની જરૂર નથી એટલે હું અત્યારે બાજુ મૂકું છું. બે શરીરો છે, એ બંને શરીર કયા શરીરો? સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર. અને એ બંને વાસ્તવમાં શરીરો જે છે અને એમાં ખાસ કરીને લેટસ સૂક્ષ્મ શરીરની અંદર પ્રથમ આપણે અત્યારે અંતઃકરણની વાત કરીએ. અને એ સ્થૂળ શરીર છે ને એ તો વાસ્તવમાં ઇનર્ટ જડ છે અને પંચમહાભૂતો સ્થૂળ મહાભૂતોમાંથી બનેલું છે. સૂક્ષ્મ શરીર પણ પંચમહાભૂતોમાંથી બનેલું છે, અપંચીકૃત સૂક્ષ્મ મહાભૂત એ એવું આપણે તત્વબોધમાં ભણી પણ ગયા. અપંચીકૃત એટલે સૂક્ષ્મ, પંચનું પંચીકરણ થયેલું નથી, સ્થૂળ બનેલા નથી, એવા ભૂતોમાંથી સૂક્ષ્મ શરીર પણ બન્યું છે અર્થાત અંતઃકરણ પણ બન્યું છે. અને એ વાસ્તવની અંદર એ બંને શરીરો જે છે એ તો જડ છે અને એ શરીર જડ શરીરોની અંદર વાસ્તવમાં જે ચેતનતા અભિવ્યક્ત થઈ છે, ખાસ કરીને અંતઃકરણથી શરૂઆત કરી, અંતઃકરણમાં જે ચેતનની અભિવ્યક્તિ થયેલી છે વાસ્તવમાં એને કારણે અંતઃકરણ કેવું બની ગયું છે? ચેતન બનતું બની ગયું છે. લેટ અસ સે લાઈફ, અંતઃકરણ અત્યારે જીવંત જણાય છે. પણ સ્વામીજી તમે જ કહેતા હતા કે જીવનની સાથે આત્માને કોઈ સંબંધ નથી. વાત સાચી જ છે, પરંતુ જીવનની સાથે કોને સંબંધ છે? કે પ્રાણને સંબંધ છે. પણ પ્રાણ તો જડ છે, સૂક્ષ્મ શરીરનો ભાગ છે, પંચમહાભૂતોમાંથી બનેલું છે. તો પ્રાણ આવું જે આવું વ્યવસ્થિત કામ કોના આધારે કરી શકે છે? પ્રાણ અપાન વ્યાન ઉદાહરણ બધું ચાલે છે ને વ્યવસ્થિત. એટલે પ્રાણ પણ કોઈકની સંનિધિ માત્રથી પોતાનું કામ કરે છે. પ્રાણસે પ્રાણ જોઈ ગયા આપણે કેનો પરિષદ, અર્થાત શ્રોત્રસ્ય શ્રોત્રમ મનસો મનઃ વાચોહ વાચમ પ્રાણસ્ય પ્રાણ. શ્રોત્ર પણ પોતાનું કાર્ય કરી શકે છે કારણ કે એ ચેતનતાને કારણે.
એ ચેતનને કારણે. મન પોતાનું કામ કરી શકે, ચક્ષુ પોતાનું કામ કરી શકે, પ્રાણ પોતાનું કામ કરી શકે. આ રીતે પ્રત્યેક વસ્તુ એક જીવંત વસ્તુ તરીકે, એક જેનામાં એનામાં જીવન રહેલું હોય એવી રીતે કામ કરે છે. તો કોના કારણે? એ તો બ્રહ્મને કારણે છે. એ તો આપણે વ્યાખ્યા કરી અકેનોપનિષદની અંદર. અને માટે એ વસ્તુ જે જડ હોય એનામાં ચેતનતા જે છે ઉછીની ચેતનતાને કારણે વાસ્તવમાં આ રીતે એ પોતાનું કાર્ય કરી શકે છે. અને એ અને મુખ્યત્વે આધાર બધો છેવટે અંતઃકરણ છે. સૌથી પ્રથમ અભિવ્યક્તિ અંતઃકરણમાં છે, આપણે કહીએ જ છીએ. અને અંતઃકરણ પોતે પણ આ રીતે અચેતન અંશવાળું છે, અર્થાત અચેતન મહાભૂતો જે છે એમાંથી જ બનેલું છે. અને એને આપણે જે અંતઃકરણમાં અભિવ્યક્ત બને ચૈતન્ય, એને આપણે પ્રતિબિંબ ચૈતન્ય કહીએ છીએ, પણ તમે જાણો છો, અથવા આભાસ ચૈતન્ય કહીએ છીએ. અને એ આભાસ ચૈતન્ય કે પ્રતિબિંબ ચૈતન્ય જ આપણે જીવ કહીએ છીએ. એટલે પરમેશ્વર જ વાસ્તવની અંદર નિર્ગુણ બ્રહ્મ જે છે એ જ આ જીવના રૂપમાં અભિવ્યક્ત થાય છે. એટલે એનામાં રહેલી ચેતનતા વાસ્તવમાં એના કારણે છે. અને આ અંતઃકરણમાં રહેલી ચેતનતા પછી છેવટે બધા ઇન્દ્રિયો વગેરેની અંદર પણ આવે, અને એના દ્વારા સ્થૂળ શરીરમાં પણ આવે, અને સ્થૂળ શરીર પણ એમાં પણ જીવન જણાય, સૂક્ષ્મ શરીરમાં પણ જે જીવન જણાય એ છેવટે અંતઃકરણમાં, અને કારણે અંતઃકરણમાં જે જીવંતતા જણાય તમને, જે કોન્શિયસનેસ જણાય, એ વાસ્તવમાં છેવટે શેના કારણે છે? આ ચૈતન્યને કારણે છે, નિર્ગુણ બ્રહ્મને કારણે છે. અને અંતકાળે શું થાય? કારણ કે અહીંયા અંતકાળની ચર્ચા છે. મનસષ્ઠાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતી વગેરે વગેરે, અર્થાત અહીંયા જે છે એ મતલબ અંતકાળે શું થાય? તો અંતકાળે કહે છે કે અંતઃકરણ જે છે આ શરીરને છોડીને જતું રહે. એટલે વાસ્તવમાં અંતઃકરણ શરીરને છોડીને જતું રહે, ચૈતન્ય શરીર છોડીને ન જઈ શકે. બ્રહ્મ ચૈતન્ય જે ચૈતન્ય છે એ વાસ્તવમાં શરીર છોડીને ન જઈ શકે. કારણ કે વાસ્તવ એ કેમ ન જઈ શકે? કારણ કે એ સર્વવ્યાપી છે. જે સર્વવ્યાપી હોય એ વાસ્તવમાં છોડીને ન જઈ શકે. અને માટે કેવળ અંતઃકરણ જ આ શરીરને છોડીને જાય છે, વસ્તુ નિશ્ચિત છે. અને પછી એનું પરિણામ શું? તો એને કારણે વાસ્તવમાં આ શરીર જે છે એ જડ બની જાય. શરીરમાં અત્યારે જે જીવંતતા જણાય છે એને બદલે કેવું શું કેવી થઈ જાય? શરીર જડ બની જાય. નહીં તો એક જણે મને કહ્યું કે સ્વામીજી ચૈતન્ય સર્વવ્યાપી છે. તો ચૈતન્ય સર્વવ્યાપી હોય તો સ્થૂળ શરીરમાં સીધું અભિવ્યક્તિ કેમ ન થાય? આ પ્રશ્ન છે. સ્થૂળ શરીરમાં સીધી ચૈતન્ય અભિવ્યક્તિ કેમ ન થાય? એ તો સર્વવ્યાપી છે. કોષે કોષમાં ચૈતન્ય આપેલું જ છે ને. સર્વવ્યાપી એટલે આ સ્થૂળ શરીરમાં પૂરેપૂરું વ્યાપેલું છે. તો પછી સ્થૂળ શરીર જ ચેતન કેમ સીધે સીધું ન બને? એમાં અંતઃકરણ સૂક્ષ્મ શરીર વગેરેની ક્યાં જરૂર છે? આ પ્રશ્ન છે. એટલે વાસ્તવમાં કહ્યું કે ભાઈ સારું છે, ભગવાને આવું નથી કર્યું. સ્થૂળ શરીરમાં ચૈતન્ય અભિવ્યક્ત થાય ને, ભલે ચૈતન્યથી વ્યાપેલું હોય, પણ ચૈતન્ય ચેતનના રૂપમાં અભિવ્યક્ત થાય ને, સ્થૂળ શરીર ચેતન સીધે સીધું બની જતું હોય સૂક્ષ્મ શરીર વગર, તો વાસ્તવમાં પછી કોઈ દિવસ મૃત્યુ જ ન થાય. મૃત્યુ જ ન થાય, કારણ કે અત્યારે તો શું છે, સૂક્ષ્મ શરીર છોડીને જતું રહે. ખરેખર પ્રતિબિંબ ચૈતન્ય પણ નથી જતું. મેં સમજાવ્યું હતું આત્મબોધના કોઈ ક્લાસની અંદર જ કે તત્વબોધમાં. ખરેખર પ્રતિબિંબે ક્યાં નથી જતું? આપણે કહીએ કે આ જીવ ગયો, પણ જીવે નથી જતો. સાચું કહું તો ખરેખર સૂક્ષ્મ શરીર જ માધ્યમ જાય ને, એટલે પેલું પ્રતિબિંબ પણ જોડે જતું હોય એવું દેખાય. વાસ્તવમાં પ્રતિબિંબનું ચલન ક્યારે થાય? જ્યારે પછી એનું બિંબ જે છે એ અલ્પવ્યાપી હોય તો પછી આપણે પ્રતિબિંબનું ચલન માનીએ. પણ બિંબ જ વાસ્તવમાં ચૈતન્ય સર્વવ્યાપી હોય તો અને માધ્યમ જ્યારે જઈ રહ્યું હોય તો પ્રતિબિંબ સતત પડવાનું જ છે ને. અને માટે એવા સંજોગોની અંદર ખરેખર તમે જો જુઓ ને તો ખાલી કેવળ સૂક્ષ્મ શરીર છોડીને જાય છે. કોને? સ્થૂળ શરીરને છોડી. જેવું સૂક્ષ્મ શરીર છોડીને જાય એટલે સ્થૂળ શરીરને મળતી જીવંતતા ચેતનતા વગેરે બંધ થઈ જાય, સ્થૂળ શરીર જડ બની જાય. જો સ્થૂળ શરીર સૂક્ષ્મ શરીર વગર સીધે સીધું ચેતનની અભિવ્યક્તિ કરે, પોતે ચેતન છે, જીવંત જીવનની અભિવ્યક્તિ કરે ને, તો પછી ક્યારેય નાશ જ ન થાય સ્થૂળ શરીરનો. વિચારો તમે, અત્યારે તો નાશ થઈ જાય છે. કેમ નાશ થઈ જાય છે? કારણ કે સૂક્ષ્મ શરીર છોડીને જાય છે. સૂક્ષ્મ શરીર છોડીને જાય એની સાથે જ આ સ્થૂળ શરીર કેવું બની જાય? ચેતનમાંથી કેવું થઈ જાય છે? જડ થઈ જાય. ચેતન્ય વ્યક્તિ જડ, અને જડ થયું મતલબ પછી એનો વિઘટન નાશ, ભલે પછી એને બાળી મૂકીએ કે જે કરીએ તે, પરંતુ નાશ થઈ જાય.
એટલે નહીં તો તો ક્યારે સ્થૂળ શરીરનો જ નાશ ન થાય. અને તો પછી શું દશા થાય કલ્પના કરો તમે. ઓલરેડી પહેલાંના આપણા 5-6 પેઢી પહેલાંના આપણા વડવાઓ બધા હાજર હોય અને કલ્પના કરો તમે. એટલે ઇટ વિલ બી એ કેઓસ ખરેખર. એટલે સારું છે ઈશ્વરે ચૈતન્યની અભિવ્યક્તિ અંતઃકરણ કે સૂક્ષ્મ શરીરમાં કરી અને એના દ્વારા સ્થૂળ શરીર પણ ચેતન બને. ઇટ ઇઝ ગુડ. સ્થૂળ શરીર નવું નવું પ્રાપ્ત થાય ને બહુ સારું. આ જૂના ઘરમાં રહીને પછી કંટાળીએ જઈએ અને પાછું ઇમેશિયેટ અને પાછું એ તો એનો સ્વભાવ એવો છે. ઘર આપણે નવું લઈએ ને ત્યારે કેવું સરસ હોય છે, બધી દિવાલો ને બધું, પછી તિરાડો પડે ને પેલો કલર જતો રહે ને ફરાણું જતું રહે ને પેલું લીક થાય ને આ લીક થાય ને, એટલે એ લઈ લે ને તો સારું. ભગવાન નવું પાછું આપે આપણને, નવા ઘરમાં રહેવાનું થાય સારું છે. સો ઇટ ઇઝ ગુડ. કહેવાનો આશય આની અંદર જે જીવન જણાય છે, ચેતનતા જણાય છે, એ વાસ્તવમાં સૂક્ષ્મ શરીરને કારણે છે. સૂક્ષ્મ શરીરમાં જે છે એ વાસ્તવમાં આ શરીર છોડીને જાય છે. એટલે કહેવાનો આશય ભગવાન કહે છે કે હું જ વાસ્તવમાં જીવરૂપે અભિવ્યક્ત થયો છું. કેવી રીતે? આ કોન્શિયસનેસ, આ આપણું મન જે છે એને કેવું બનાવે? ચેતન બનતું બનાવે. અને મન જે છે એ શરીરને ચેતન બનતું બનાવે. અને આ રીતે આ પછી સ્થૂળ શરીર એક જીવંત જીવન જણાય અને એ રીતે એ કેટલાય વર્ષો સુધી કામ કરે. અને હવે બીજી વસ્તુ, મન છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? ચાલો એ તો તમે બરાબર છે, તમે તો સ્થૂળ શરીરને જુઓ છો અને તમે કહ્યું કે સ્થૂળ શરીરમાં જીવંતતા છે એ તો મનમાં ચેતનતાને કે જીવંતતાને કારણે છે. પણ મન છે કેવી રીતે ખબર પડે? એ તો વાસ્તવની અંદર એ તો આપણે અત્યારે સ્થૂળ શરીર જીવંત છે એ જ બતાવે છે મન છે. અત્યારે સ્થૂળ શરીર તમે મને જોઈ શકો છો અને તમે મને સાંભળી શકો છો, તમે થોડુંક શરીરનું હલનચલન પણ કરી શકો છો, એ બધું બતાવે છે કે અત્યારે મન હાજર છે અંદર. જો મન હાજર ન હોય, સૂક્ષ્મ શરીર હાજર ન હોય, તો આ સ્થૂળ શરીર ન બોલી શકે, ન કશું મતલબ કે કોઈ વાણી વગેરે પણ કશાનો પ્રયોગ ન થઈ શકે, સ્થૂળ શરીર કોઈ હલનચલન ન કરી શકે, સ્થૂળ શરીરમાં જીવંતતા ન દેખાય. અને માટે મન તમે સીધે સીધું ન જોઈ શકો, પરંતુ અત્યારે સ્થૂળ શરીર જે જીવંત છે એ જ બતાવે છે કે અંદર સૂક્ષ્મ શરીર મન વગેરે હાજર છે. અને માટે આ લાઈવ શરીરની જીવંતતા જ વાસ્તવમાં આ મન વગેરેની હાજરી માટે પ્રૂફ છે. અને મન કેવું પાછું, એ મન કેવું? જો આ શરીર જીવંત હોય તો મન જીવંત છે, ચેતન છે. અને મન ચેતન છે તો એના દ્વારા શેની હાજરી નક્કી થઈ ગઈ? ચૈતન્યની હાજરી થઈ ગઈ. માટે વાસ્તવની અંદર ઈશ્વરને જોવા માટે ક્યાંય જવાની જરૂર નથી. આ અત્યારે જે બધા લિવિંગ બિંગ્સ છે, જીવંત પ્રાણીઓ વગેરે વસ્તુઓ જે છે, એના દ્વારા જ આપણને ખ્યાલ આવી જાય છે કે અંદર જીવન છે. અને જીવન હોવા માટે છેવટે જવાબદાર ચૈતન્ય જે છે, પરમાત્મા જે છે, એ પણ એની હાજરી પણ આપોઆપ નક્કી થઈ જાય. માટે ભગવાને કહ્યું કે એવરી એક્ટિવિટી ઓફ એ પર્સન, પ્રત્યેક વ્યક્તિની જે એક્ટિવિટી છે, પ્રવૃત્તિ જે છે, એ જ વાસ્તવમાં એ નિર્ગુણ બ્રહ્મના નિર્ગુણ બ્રહ્મની હાજરીનું સૂચક છે. અને એ જ આપણે જોયું ને, શ્રોત્ર શ્રોત્ર વગેરે જોયું. અત્યારે શ્રોત્ર સાંભળી શકે છે, મતલબ પરમાત્મા છે, ચૈતન્ય છે. આંખો જોઈ શકે છે, પરમાત્મા છે. મન વિચારી શકે છે, પરમાત્મા છે. સ્થૂળ શરીરમાં હલનચલન વગેરે છે, પરમાત્મા છે. આ રીતે પ્રાણ પોતાનું કાર્ય કરી રહ્યું છે, પરમાત્મા છે. પ્રાણસે પ્રાણ વગેરે દ્વારા પણ એ જ આપણે જોયું. અત્યારે હું બોલી શકું છું કારણ કે પરમાત્મા છે. તમે સાંભળી શકો છો કારણ કે પરમાત્મા. અને માટે ઈશ્વરની હાજરી માટે ખરેખર કોઈ બીજી પ્રૂફની આવશ્યકતા નથી. આ વ્યક્તિની એક્ટિવિટી કે વ્યક્તિમાં રહેલી જીવંતતા જે છે એ જ બતાવે છે, વ્યક્તિનું જીવન જ બતાવે છે કે પરમાત્માની હાજર છે. અને આ વસ્તુ માટે ઉદાહરણ અપાય છે કે એટલે કે આવું કરવાનું પ્રયોજન એવું છે કે નિર્ગુણ બ્રહ્મ ક્યારેય ઇન્દ્રિયોનો વિષય બનવાનું નથી. પ્રશ્ન આવો છે, નિર્ગુણ બ્રહ્મ ક્યારેય ઇન્દ્રિયોનો વિષય બનતું નથી, તો પછી નિર્ગુણ બ્રહ્મની હાજરી કેવી રીતે ખબર પડે? એટલે આપણે કહીએ કે અથવા પરમાત્માની હાજરી કેવી રીતે ખબર પડે? તો એના માટે કહીએ છીએ કે આ વ્યક્તિની જીવંતતા, વ્યક્તિની ચેતનતા, એની પ્રવૃત્તિ અને એને એ બતાવે છે કે અંતઃકરણ અંદર હાજર છે, નહીં તો આ કશું કરી ન શકે. અને માટે અંતઃકરણની હાજરી છે, અંતઃકરણ જીવંત છે. અને અંતઃકરણમાં પણ જીવંતતા કેમ છે કે ચેતનતા કેમ છે? કારણ કે વાસ્તવમાં ચૈતન્ય પરમાત્મા ત્યાં હાજર છે. કેમ પણ મન પોતાની જાતે જ ચેતન કેમ ન હોઈ શકે? કારણ ન હોઈ શકે, કારણ કે એ તો સૂક્ષ્મ મહાભૂતોમાંથી બનેલું છે, જડ મહાભૂતોમાંથી બનેલું છે. અને માટે જો મન જીવંત હોય કે ચેતન હોય તો પછી ચૈતન્યની હાજરી છે અને એને કારણે અત્યારે આ સ્થૂળ શરીર પણ જીવંત છે.
અને એના માટે ઉદાહરણ અપાય છે ઇલેક્ટ્રિસિટીનું. બહુ સરળ ઉદાહરણ છે ઇલેક્ટ્રિસિટી. ઇલેક્ટ્રિસિટી ઇનવિઝિબલ જ છે, બરાબર ને? જેવું નિર્ગુણ બ્રહ્મ એવું ઇલેક્ટ્રિસિટી. છતાં પણ આપણે એ ઇલેક્ટ્રિસિટીની હાજરી માટે હંમેશા ક્યાં એવું ઇનવિઝિબલ ઇલેક્ટ્રિસિટીની હાજરી કેવી રીતે નક્કી કરીએ છીએ? કોઈ વિઝિબલ વસ્તુને આધારે જ નક્કી કરીએ છીએ. શેના આધારે? બલ્બને આધારે. બલ્બ જે છે અને બલ્બને આધારે, મતલબ ચાલતો બલ્બ, મતલબ લાઇટેડ બલ્બ, એના આધારે જ આપણે નક્કી કરીએ છીએ. તો એમાં કેવી રીતે નક્કી કરીએ છીએ? આ બલ્બ જે છે ને એ સ્થૂળ શરીર સમાન છે. સ્થૂળ શરીર સમાન બલ્બ છે. બલ્બ અત્યારે લાઇટેડ છે તો એનો અર્થ કે એની અંદર સૂક્ષ્મ શરીર પણ અત્યારે લાઇટેડ છે. હા, કયું સૂક્ષ્મ શરીર? પેલો ફિલામેન્ટ, ટંગસ્ટન વાયર જે છે એ લાઇટેડ છે. એ ટંગસ્ટન વાયર લાઇટેડ છે, એ કેમ અત્યારે લાઇટેડ છે? કારણ કે એની અંદર ઇલેક્ટ્રિસિટી છે. પણ ઇલેક્ટ્રિસિટી તમને કેવી રીતે ખબર પડી? ભાઈ, ઇલેક્ટ્રિસિટી વગર એ ટંગસ્ટન વાયર લાઇટેડ ન થઈ શકે, લાઇટઅપ ન થઈ શકે. અને એના કારણે સ્થૂળ પેલો બલ્બ છે એ પણ લાઇટેડ બન્યો, એના કારણે રૂમ લાઇટેડ બન્યો. બસ, તો પતી ગયું કામ. એટલે આ જે છે ને આપણું આ સમગ્ર જગત, એ માની લો કે એક ઓરડો છે, અંધારો ઓરડો દાખલા તરીકે. એ અંધારો ઓરડો પ્રકાશિત થયો છે. હા, અત્યારે પ્રકાશિત છે ને, હું બધા બધી વસ્તુથી સભાન છું. તો પછી એનો અર્થ એવો થયો, સ્થૂળ શરીર રૂપી બલ્બ પણ પ્રકાશિત છે. હા, જગતરૂપી અંધારો ઓરડો પ્રકાશિત છે કારણ કે બલ્બ પ્રકાશિત છે. બલ્બ એટલે કયો? સ્થૂળ શરીર. બલ્બ કેમ પ્રકાશિત છે? કારણ કે અંદર ટંગસ્ટન વાયર છે, ફિલામેન્ટ છે, એ લાઇટેડ અપ છે. હા, મન, અંતરકરણ, સૂક્ષ્મ શરીર. અને એ કેમ લાઇટેડ અપ છે? કારણ કે પરમાત્મા ચૈતન્ય જે છે એને તમે ક્યાં જોવા ગયા? જોવાની જરૂર નથી, જોવાની જરૂર નથી. ઇલેક્ટ્રિસિટીને જોવાની જરૂર નથી, તો ઇલેક્ટ્રિસિટી છે એવું તમે નક્કી કરી શકતા હો. એ જ રીતે વાસ્તવમાં નિર્ગુણ બ્રહ્માની હાજરી આપોઆપ જ આપણને ખ્યાલ આવી જાય છે. આ રીતે ખ્યાલ આવી જાય છે કે અત્યારે આ શરીર જીવંત છે અને તમે બધી સર્વ વસ્તુઓ જોઈ શકો છો, સાંભળી શકો છો, સ્પર્શી શકો છો, સૂંઘી શકો છો, દરેક વસ્તુનો ટેસ્ટ લઈ શકો છો. જગત તમારા માટે અત્યારે પ્રકાશિત છે ઓરડા સમાન. તો પછી જરૂર સ્થૂળ શરીર પણ વાસ્તવમાં જીવંત છે કે ચેતન છે? એ ચેતન છે, કારણ કે અંતઃકરણ ચેતન છે. અંતઃકરણ ચેતન છે કારણ કે ચૈતન્ય પરમાત્મા અભિવ્યક્ત થયો છે. શેના રૂપે? ચિદાભાસ રૂપે, ચિત્ત પ્રતિબિંબ રૂપે, જેને જીવ કહેવામાં છે. ભગવાન આ રીતે પોતાની જીવના રૂપમાં અભિવ્યક્ત થઈ છે એવું અહીંયા 7મા શ્લોકથી શરૂ કરીને 11મા શ્લોક સુધી બતાવશે કે આ જીવના રૂપમાં અભિવ્યક્તિ છે. એનીવે, અને હવે પછીનો આગળ પ્રશ્ન એ થાય છે, ભગવાન એટલે ભગવાન હવે શ્લોકમાં કહે છે, મમ એવ અંશ. આ અંશ શબ્દ આવે છે ને એના લીધે વૈષ્ણવોને બહુ તકલીફ પડી છે. પરંતુ આ અંશ એટલે ભગવાન કહે છે કે આ જીવ, અરે વૈષ્ણવો કહે છે કે જીવ પરમાત્માનો અંશ છે. પરંતુ અંશ શબ્દનો અર્થ આપણે જાણીએ છીએ અહીં. પહેલાં પહેલો તો મમ શબ્દનો અર્થ, મમ એવ અંશ, એટલે મમ એટલે હવે કયું? એક રૂપધારી, અનેક રૂપધારી, કે આ નિર્ગુણ બ્રહ્મ? અરૂપ, અરૂપધારી. અરૂપધારી તો ના કહેવાય પણ અરૂપ. અરૂપ એટલે ફોર્મલેસ. અનેક રૂપધારી, ઓલ ફોર્મ્સ. એક રૂપધારી, કૃષ્ણ. એટલે એ વાસ્તવમાં પરમાત્મા પોતાની ભગવદ્ ગીતાની અંદર અહમ કે મમ શબ્દ પોતાના માટે વાપરે છે. એ કયા અર્થમાં વાપરે છે એ આપણે કોન્ટેક્સ્ટના આધારે નક્કી કરવું પડે. એટલે મમ એવ અંશ ભગવાને કહ્યું 7મા શ્લોકમાં, મારો અંશ છે. એટલે એ હું કયો? પણ ભગવાન કહે છે મારો, પણ એ કયો મારો? કયા રૂપમાં? અરૂપધાર. નિર્ગુણ બ્રહ્મ જે છે એનું જ વાસ્તવમાં અંશ છે. શું? જીવ. અંશ એટલે શું? રિફ્લેક્શન, પ્રતિબિંબ. મારું જ પ્રતિબિંબ છે. ક્યાં પડેલું છે? અંતઃકરણમાં. અંતઃકરણ બહુ ઇનર્ટ છે, એકદમ જડ છે. પરંતુ ત્યાં એ અંતઃકરણ ચેતન જણાય છે અત્યારે જ આ ક્ષણે. તો પછી વાસ્તવમાં પરમાત્માની જ ત્યાં અભિવ્યક્તિ થયેલી છે. અને પરમાત્મા જ્યારે અંતઃકરણમાં અભિવ્યક્ત બનાય ત્યારે આપણે એને પરમાત્માનો અંશ કહીએ છીએ. એ ચેતનવંતુ મન જ અંશ કહેવાય, જેને આપણે પ્રતિબિંબિત ચૈતન્ય કહીએ છીએ. પણ સ્વામીજી, પ્રતિબિંબિત ચૈતન્ય અને અંતઃકરણ જુદા જુદા કરો? ના, ના થાય કદી નહીં, એ શક્ય નથી. માધ્યમથી ક્યારે પ્રતિબિંબ છૂટું હોય જ ન શકે. પ્રતિબિંબ તમે આમ છૂટું હોય અને પેલું જળ છૂટું હોય કે મિરર છૂટો હોય એવું કદી બને જ નહીં. અને માટે પ્રતિબિંબ એટલે ચેતનવંતુ અંતઃકરણને જીવ તમે કહો તો ખોટું ને. કેટલાય આચાર્યો આ રીતે જ કહે છે. ચિદાભાસ એટલે શું? ચેતનવંતુ મન, ધેટ્સ ઓલ. એટલે વાસ્તવમાં મન જે જળ છે અત્યારે ચેતનવંતુ બની ગયું, એ જ વાસ્તવમાં ચિદાભાસ. એટલે જો તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે જ્ઞાન વ્યવહારની વાત કરી આત્મબોધમાં, ત્યારે આપણે કહ્યું કે કોન્શિયસનેસ રિફ્લેક્ટેડ ઇન ધ માઇન્ડ.
એન્ડ માઇન્ડ હેઝ બીકમ એ કોન્શિયસ, એને જ આપણે ચિદાભાસ કહ્યું. જો તમને બરાબર યાદ હોય તો આપણે એ રીતે કહ્યું હતું. અને પછી અંતઃકરણ વૃત્તિમાં પણ ચૈતન્ય અભિવ્યક્ત થાય એ ચિદાભાસ આપણે કહ્યું કે પેલા નાના મિરર જેવું. જો તમને યાદ હોય તો મેં એને કહ્યું એ જ્ઞાન વૃત્તિ છે. પેલો અંતઃકરણમાં ચૈતન્ય અભિવ્યક્ત થાય જેને આપણે જ્ઞાતાના રૂપમાં કહ્યું, ચિદાભાસના રૂપમાં કહ્યું, જીવના રૂપમાં કહ્યું. જીવ કહો, અહંકાર કહો, ચિદાભાસ કહો, પ્રમાતા કે જ્ઞાતા કહો, આ બધી એક જ વસ્તુ છે. એટલે સૌથી પ્રથમ અભિવ્યક્તિ ઈગો ચૈતન્યની પ્રથમ અભિવ્યક્તિ આ પ્રમાતાના રૂપમાં, કારણ કે જ્ઞાન સ્વરૂપ છે ને ચૈતન્ય એટલે જ્ઞાન. એ જ્ઞાનની પ્રથમ અભિવ્યક્તિ ચેતન અંતઃકરણની અંદર જ્ઞાતાના રૂપમાં જ હોય. એ જ્ઞાતા જ પછી હવે કરતા ભોગતા વગેરેના રૂપમાં, આપણે મેં તમને સમજાવેલું એ વસ્તુ. એનીવે, એટલે કહેવાનો આશય એવો છે કે જીવ મમૈવ અંશઃ જીવલોકે, અર્થાત આ જે એ વર્લ્ડ ઓફ લિવિંગ બિંગ્સ, આ બધા જે અત્યારે આ ભૂલોકો કે અન્ય લોક જ્યાં પણ આ બધા અનેક પ્રાણીઓ જે છે એ સર્વની અંદર જે જીવ તરીકે જે છે એ જ મારી જીવના રૂપમાં જ મારી અભિવ્યક્તિ છે, એ જ મારો અંશ છે ભગવાન કહે છે. અને કયો મારી અભિવ્યક્તિ એટલે કયો, કૃષ્ણ તરીકે નહીં, કૃષ્ણની અભિવ્યક્તિ નહીં, નિર્ગુણ બ્રહ્મની અભિવ્યક્તિ ચૈતન્યની અભિવ્યક્તિના રૂપમાં. એટલે જીવનના રૂપમાં કેટલાય લોકો આ સદગુરુ વગેરે છે આ બસ આવું બોલે, હા એક્સપ્રેશન ઓફ લાઈફ ઇન ફોર્મ ઓફ લાઈફ વગેરે, ઇન અ વે ઇટ ઇઝ રાઈટ, કંઈ ખોટું નથી, પરંતુ સ્પષ્ટપણે કહેવું જોઈએ કે ચેતન, પણ એવું નથી બોલતા, જીવન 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 બોલ્યા કરે છે. જીવન બોલો ને એટલે પછી પ્રાણનો પણ અંદર રોલ તો છે ભાઈ, પ્રાણ વગર જીવન ક્યાં છે. એટલે પછી પ્રાણ, પ્રાણે જડ છે એટલે પ્રાણને ચેતનવંતા કરનાર કોણ, એમ કરીને પછી છેવટે આપણે ચેતનને લાવીએ છીએ. એટલે સહેજ પણ કન્ફ્યુઝન લાવવાની જરૂર જ નથી. છેવટના સ્વામીજી, પ્રાણને જીવન સાથે સંબંધ છે, પ્રાણ ના હોય તો જીવન કેવી રીતે હોય, માટે તમારા ચેતનને જવા દો. વાત બરાબર જ છે. અત્યારે અહીંયા જે કંઈ આ સ્થૂળ શરીરની અંદર એ તો એનેટોમી છે, પણ અંદર જે કંઈ ફિઝિયોલોજીકલ એક્ટિવિટી ચાલી રહી છે જેને આપણે જીવન કહીએ છીએ, શ્વાસ લેવો, આ તે પાચન થવું, સર્ક્યુલેશન, આ તે એ જ બધું છે જીવન તો છેવટે. એનીવે, એટલે એ પણ પ્રાણે જડ જ છે ને, સૂક્ષ્મ શરીરનો ભાગ છે, મહાભૂતોમાંથી બનેલું છે, રજસંશમાંથી બનેલું છે, જાણીએ જ છીએ આપણે. પણ એ પ્રાણ એકદમ ચેતનની જેમ કેવી રીતે કામ કરી શકે, એટલે આપણે કહીએ છીએ કે છેવટે ચૈતન્યની અભિવ્યક્તિ થઈ સૂક્ષ્મ શરીરમાં, અને એને કારણે પ્રાણ પણ આ રીતે પોતાનું આમ એક ઇન્ટેલિજન્ટ ફંક્શન કરી શકે છે. એટલે માટે છેવટે સૂક્ષ્મ શરીરમાં ચૈતન્યની અભિવ્યક્તિને કારણે જીવન છે આપણે કહીએ તો એ ખોટું નથી. પણ ખરેખર આત્માનો સીધે સીધો જીવન સાથે કોઈ સંબંધ નથી, એમ આપણે આ કહ્યું હતું. આત્માનો સીધે સીધો આ જીવન સાથે સંબંધ નથી, મૃત્યુ સાથે સંબંધ નથી, પ્રાણને સંબંધ છે. ઇનફેક્ટ પ્રાણનો સ્થૂળ શરીર સાથેનો સંયોગ એ જ વાસ્તવમાં એને કારણે જીવન છે. પ્રાણનો સ્થૂળ શરીર સાથેનો વિયોગ એને જ આપણે મૃત્યુ કહીએ છીએ. પરંતુ છેવટે આ બધું પ્રાણનો પણ વિયોગ થાય છે, પ્રાણનો સંયોગ થાય છે, પણ પ્રાણે આ જીવન પ્રદાન કરે છે સ્થૂળ શરીરને. એ કોના કારણે? ચૈતન્યની હાજરીને કારણે. જે ચૈતન્ય સદાય હાજર છે, જેની હાજરીને કારણે પ્રાણ પ્રાણ છે, અને મન મન છે, શ્રોત્ર શ્રોત્ર છે, ચક્ષુ ચક્ષુ છે, એમ કરીને છેવટે આપણે ચૈતન્યને જ આ જીવન માટે જવાબદાર છેવટે ગણીએ છીએ. કારણ કે પ્રાણને પણ અસ્તિત્વ પ્રદાન કરનાર, પ્રાણને પ્રાણપણું પ્રદાન કરનાર છેવટે પરમેશ્વર છે, ચૈતન્ય છે. એટલે આ રીતે ગૂંચવણ, બહુ લોકોને ગૂંચવણ છે કે જીવન માટે જવાબદાર આત્મા કે જીવન માટે જવાબદાર પ્રાણ. વાસ્તવમાં જીવન માટે છેવટે જવાબદાર, છેવટે જવાબદાર ચૈતન્ય કે આત્મા ગણવું જોઈએ છેવટે. સીધે સીધું એ કંઈ આત્મા શરીર સાથે એને સંયોગ થાય છે આમ કરીને અને પછી એમાંથી આ શરીર જીવંત બને છે એવું નથી. ખરેખર પ્રાણના સંયોગથી બને છે. પ્રાણ એટલે પાછું સૂક્ષ્મ શરીર, એટલે સૂક્ષ્મ શરીરનો સંયોગ થાય આ સ્થૂળ શરીર સાથે, ત્યારે વાસ્તવમાં જીવન પ્રગટ થાય છે. પરંતુ બંને જડ છે તો બંને ચેતનની જેમ કેમ કામ કરતા જણાય છે? આ સ્થૂળ શરીર અત્યારે જીવન ચેતનની જેમ કામ કરે છે, રાઈટ? ઇટ્સ અ કોન્શિયસ એન્ટિટી. અને સૂક્ષ્મ શરીર પણ ચેતનની જેમ કામ કરે છે, એટલે આ આંખો જોઈ શકે છે, બહારની વસ્તુનો અનુભવ કરી શકે, શ્રોત્ર શબ્દનું ગ્રહણ કરી શકે. આ બધી વસ્તુઓ પણ શેના કારણે છે? છેવટે ચૈતન્યની અભિવ્યક્તિ થયેલી છે માટે. એટલે એ દ્રષ્ટિએ અંતઃકરણ પણ એક ચેતનની જેમ કામ કરે છે વગેરે વગેરે, જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે, બધી વસ્તુનો અનુભવ કરી શકે. અનુભવ કરવા માટે છે ને છેવટે ચેતન જ લાવવો પડે, જડ વસ્તુથી અનુભવ ન થાય.
જળ વસ્તુનો અનુભવ થાય, જળ વસ્તુ અનુભવ ન કરી શકે. જળ વસ્તુનો અનુભવ થાય ચેતનને, જળ વસ્તુ પોતે અનુભવ ન કરી શકે. અને માટે આપણા મનમાં એ સ્પષ્ટતા હોય ને તો ચિંતા નથી. એટલે અત્યારે જ્ઞાનેન્દ્રિયો અનુભવ કરે છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તો પછી એ તો ચેતનને કારણે છે, જેને આપણે પછી જીવન સાથે સાંકળીએ. ઇન શોર્ટ, સૂક્ષ્મ શરીર ચેતનવંતુ બને, એના કારણે સ્થૂળ શરીર ચેતનવંતુ બને, એના કારણે જીવનની અભિવ્યક્તિ થાય, એવું જો કહીએ તો કંઈ ખોટું નથી. કશો સીધો રોલ નહીં, એની હાજરી માત્રથી. એટલે કહ્યું ને ત્યાં બીજા મંત્રની અંદર બહુ સ્પષ્ટ કરી દીધું, શ્રોત્રસ્ય શ્રોત્રમ, મનસો મનઃ, વાચો વાચમ, પ્રાણસ્ય પ્રાણઃ. જેની સન્નિધિ માત્રથી, હે ને, ઈશિતમ પ્રેષિતમ, કેન ઈશિતમ કેન પ્રેષિતમ, કોની હાજરી માત્રથી, કોની ઈચ્છા માત્રથી શ્રોત્ર આ શબ્દ તરફ જાય છે, ચક્ષુ આ રૂપ તરફ જાય છે, કોની હાજરી માત્રથી પ્રાણ આ વિવિધ પ્રકારનું કાર્ય કરે છે, કોની ઈચ્છા માત્રથી, કોની પ્રેરણાથી કરે છે, તો આપણે કહ્યું કે વાસ્તવમાં આ ચેતનની ઈચ્છા કે ચેતનની પ્રેરણા. પણ પ્રેરણા જાણે કંઈ ખરેખર કરતું નથી, નહીં તો એનામાં કર્તૃત્વ આવી જાય. જા પ્રાણ તું આ કામ કર, એ મન તું આ કામ કર, આવું કશું કરતું નથી, એની હાજરી માત્રથી થાય છે. એટલે આ દ્રષ્ટિએ વાસ્તવની અંદર અત્યારે આપણે આ જે ચેતનને છેવટે આ જીવન માટે જવાબદાર કરીએ છીએ, આ દ્રષ્ટિથી કહીએ છીએ. નહીં તો આમ તો ખરેખર જો વાસ્તવની અંદર જો પરમેશ્વર જ સીધે સીધો જીવન માટે જવાબદાર હોય તો પછી સ્થૂળ શરીરને સીધો જીવંત કરી જ શકે ને, એ તો સર્વવ્યાપી છે. પણ તો સ્થૂળ શરીરને કેમ જીવંત નથી કરતો, શેના દ્વારા કરે છે, સૂક્ષ્મ શરીર દ્વારા, બરાબર છે. એટલે વાસ્તવની અંદર સૂક્ષ્મ શરીરનો રોલ છે, પ્રાણનો રોલ છે, વગેરેનો રોલ છે, મનનો રોલ છે, એ આપણે ગણી લેવું જોઈએ. ઇન દેટ ઇઝ હાઉ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. આ તો ખાલી હું ક્લેરિફાય કરું, તમે જાણો જ, પણ જસ્ટ ફોર ક્લેરિફિકેશન. આ બહુ જ ગૂંચવાળો હોય છે વર્ષો સુધી કે ખરેખર જીવન આત્મા પ્રદાન કરે છે કે પ્રાણ પ્રદાન કરે છે વગેરે વગેરે. એટલે જીવલોકે ઇન ધ વર્લ્ડ ઓફ લિવિંગ બિઈંગ્સ, એમ એટલે આમ પ્રત્યેક આ જે બધા પ્રાણીઓ જે છે, પ્રાણીઓના અંતઃકરણમાં પરમેશ્વર અભિવ્યક્ત બનીને ચિદાભાસના રૂપમાં, જીવના રૂપમાં અભિવ્યક્ત બને છે, અને પછી એના દ્વારા એ શરીર વગેરેને પણ જીવંત કરે છે. અને આ માટે એ દ્રષ્ટિએ જીવ વાસ્તવમાં બીજું કશું નથી, ઈશ્વરનું જ રૂપ છે. માટે ભગવાન આના પછીના શ્લોકમાં કહેવાના જ છે, અને પછીના શ્લોકમાં જીવ શબ્દ વાપરવાના બદલે ઈશ્વર શબ્દ વાપરે છે. એ જ નક્કી થઈ જાય છે કે વાસ્તવમાં ખરેખર ઈશ્વરનો એક અંશ, એટલે કંઈક ટુકડો કે એવું નથી, ઈશ્વર સર્વવ્યાપી, એનો એક નાનો અંશ નીકળ્યો અને એ જીવ છે, એવું કશું છે નહીં. અંશ અંશીનો સંબંધ નથી, વાસ્તવમાં ઈશ્વરની અંતઃકરણમાં અભિવ્યક્તિ એ જ જીવ છે. ઈશ્વર ઇઝ નથિંગ બટ એ રિફ્લેક્ટેડ ફોર્મ ઓફ કોન્શિયસનેસ, દેટ ઇઝ જીવા. જીવા ઇઝ નથિંગ બટ એ રિફ્લેક્ટેડ કોન્શિયસનેસ ઓર રિફ્લેક્ટેડ પરમેશ્વર, આપણે એ રીતે ગણવાનું. સનાતન મમૈવાંશો જીવલોકે જીવભૂત ઇન ધ ફોર્મ ઓફ જીવા. અને સનાતન પાછું ભગવાન કહે છે, હું તો હંમેશ માટે, અર્થાત જીવ કોણ છે, સનાતન છે. સનાતન એટલે આ શરીરનું મૃત્યુ થઈ જશે તોય હું તો ચાલુ જ રહેવાનું છું જીવના રૂપમાં. ઇન શોર્ટ, આ શરીરનું મૃત્યુ બીજું કશું નથી, સૂક્ષ્મ શરીરથી વિદાય લેશે. સૂક્ષ્મ શરીર વિદાય લેશે તો પછી માધ્યમ વિદાય લે તો પછી પેલું અંદર પ્રતિબિંબ તો એ તો ચાલુ જ રહેવાનું છે, ચૈતન્યનું પ્રતિબિંબ, પ્રતિબિંબિત ચૈતન્ય કે ચિદાભાસ કહો. એ મેં તમને કહ્યું હતું, એ છે ને ભેદ, વેદાંતના આચાર્યો અંદર અવથી એક પોતાને કે એક વાસ્તવમાં જીવને અવચ્છિન્ન ચૈતન્ય કે એક ચિદાભાસના રૂપમાં કે એની એક ચિત્ત પ્રતિબિંબના રૂપમાં કે પ્રતિબિંબવાદને, આભાસવાદને, અવચ્છેદવાદને, એ ભેદ આવવાનું છે. એટલે હું એ વખતે ચર્ચા કરીશ પંચદશીમાં, એ ત્રણે વચ્ચેનો ભેદ બતાવીશ. પણ અત્યારે આપણે માની લઈએ કે ચિદાભાસ કે અવચ્છિન્ન ચૈતન્ય, એન્ક્લોઝડ, આમ પેલું એન્ક્લોઝ સ્પેસ હોય ને ઘડાની અંદર, કેવું પેલું હોય ઘટાકાશ, એટલે શું ઘડા, એટલે આકાશ જે સર્વવ્યાપી છે એ ઘડા જેટલું જણાય, એને આપણે ઘટાકાશ કહીએ. એવી જ રીતે આ સર્વવ્યાપી ચૈતન્ય અંતઃકરણ જેટલું ઘટ, એટલે આપણે એને અવચ્છિન્ન ચૈતન્ય કહીએ, એને જીવ કહેવાય. અથવા ચિદાભાસ કહો, અંતઃકરણની અંદર પ્રતિબિંબિત થાય કે અંતઃકરણમાં આભાસિત થાય. આભાસ અને પ્રતિબિંબ વચ્ચે થોડો ભેદ છે, એ જોઈશું એ વખતે. એટલે સનાતન, અને આ તો જીવ તો સનાતન છે, મતલબ એનું મૃત્યુ થવાનું નથી. આ દેહનું પતન થશે કે ત્યાર પછી
આ સમગ્ર જગત ઈશ્વરનો દેહ એનું પતન થશે, આ દેહનું પતન થાય કે ઈશ્વરના દેહનું પતન થાય, જીવ તો ચાલુ જ રહેવાનું છે એમ કહેવાનો અહીંયા આશય છે. અર્થાત અંતઃકરણમાં એ અંતઃકરણ ચાલુ સૂક્ષ્મ શરીર રહેવાનું છે, સૂક્ષ્મ શરીર નહીં રહેતો કારણ શરીર, પણ કારણ શરીરમાં અભિવ્યક્ત થશે, પરંતુ ચૈતન્ય સર્વવ્યાપી ચૈતન્ય આ જીવના રૂપમાં ચાલુ રહે છે. એટલે જીવ વાસ્તવમાં ટ્રાવેલ કરે છે અને નિત્ય છે, સનાતન એટલે નિત્ય છે. ક્યારે એની શરૂઆત ક્યારે થઈ જીવની? એટલે ભાઈ ચિંતા ના કરશો, એ અનાદિકાલ પ્રવૃત્ત. એટલે આ લોકો સંકલ્પ કરાવે ને ત્યારે અનાદિ અવિદ્યા વાસનયા એમ કરીને સંકલ્પ કરાવે. આપણા બધા જે પ્રિસ્ટ હોય ને એ શરૂ કરાવે આ રીતે. એ જીવની પાસે સંકલ્પ કરાવો ને તો જીવનું વર્ણન કરતા આવું કે અનાદિ વાસન અવિદ્યા વાસનયા, અનાદિ અવિદ્યા વાસનાને કારણે વાસ્તવમાં આ જીવનું અસ્તિત્વ. એટલે મતલબ જીવા ઇઝ બિગિનિંગલેસ એમ કહેવાનો આશય છે. ક્યાં સુધી ચાલુ રહેશે? સનાતન એની યાત્રા ચાલુ જ રહેવાની છે, જ્યાં સુધી મુક્ત નહીં થાય ત્યાં સુધી. એ મેં તમને કહ્યું હતું ત્રણ શરીરોની જ્યારે મેં વાત કરી, મેં અત્યારે કહ્યું હતું તમને કે સૂક્ષ્મ શરીરનો નાશ થઈ જાય સર્જન કાળે, સ્થૂળ શરીરનો નાશ થઈ જાય થોડા વર્ષો પછી, વિધિન વન ક્રિએશન સ્થૂળ શરીરનો નાશ વારંવાર, સૂક્ષ્મ શરીરનો નાશ સર્જન લય કાળે, સર્જનનો જ્યારે લય થાય ત્યારે પ્રલય મતલબ, અને ત્યારે સૂક્ષ્મ શરીરનો નાશ થાય. કારણ શરીરનો નાશ ક્યારે થાય? કારણ શરીરનો નાશ ખાલી મુક્તિ પ્રાપ્ત થાય ત્યારે, મુક્ત પુરુષ જે છે એના પ્રારબ્ધનો લય થાય ત્યારે. અને એ રીતે જીવનું અસ્તિત્વ એક નહીં તો બીજું માધ્યમ હોવાને કારણે ચાલુ જ રહેવાનું છે. અને માટે જીવ સનાતન છે ભગવાને કહી દીધું. અને તો પણ અમને તો એવું લાગે છે કે વાસ્તવમાં ખરેખર આ વ્યક્તિ સૂઈ જાય ત્યારે તો અંત આ જીવ નાશ પામી જતો એવું નથી લાગતું તમને? આપણે કહીએ છીએ વાસ્તવમાં ખરેખર તો છે ને એ અંતઃકરણ એ અવ્યક્ત બની જતું હોય છે. એટલે સૂક્ષ્મ શરીર જે અવ્યક્ત બની જાય ને ત્યારે સૂક્ષ્મ શરીરમાં પ્રતિબિંબિત ચૈતન્ય પણ અવ્યક્ત થઈ જતું હોય છે, અનમેનિફેસ્ટ થઈ જાય. પરંતુ ખાલી અવ્યક્ત જ થાય છે, નાશ નથી થતો, એ કેવી રીતે ખબર પડે? કે જેવા તમે સવારે ઉઠો ને, એટલે ગઈકાલે રાત્રે કદાચ કોઈકની સાથે ઝઘડો થયો હોય તો પાછું સવારે યાદ આવી જાય છે. એનો અર્થ કે ખરેખર વાસ્તવની અંદર જો મન નાશ પામી ગયું હોય ને, તમે જ્યારે જાગ્રત બનો ત્યારે જો નવું મન તમને પ્રાપ્ત થતું હોય તો જરૂર પછી આપણે માનીએ કે સુષુપ્તિ દરમિયાન નાશ પામી ગયું અંતઃકરણ, માટે વાસ્તવમાં ચિદાભાસ પણ નાશ પામી ગયો. પરંતુ સવારે ઉઠીએ ત્યારે એના બધા જ પ્રોબ્લેમ્સ જે ગઈકાલ રાતનો આ બધા યાદ આવે છે. મતલબ ખાલી કેવળ એ અવ્યક્ત અભિવ્યક્ત હતું એમાંથી અવ્યક્ત બને છે, અનમેનિફેસ્ટ થાય છે, અને માટે ચિદાભાસ પણ જે છે એ પણ અવ્યક્ત થાય. જો માધ્યમ રહેવાનું હોય અવ્યક્ત રૂપે તો ચિદાભાસ એ પણ અવ્યક્ત રૂપમાં રહે છે, ચિદાભાસનો પણ નાશ થતો નથી, જીવનો નાશ થતો નથી. અને માટે ભગવાને સનાતન શબ્દ વાપર્યો એ બરાબર જ છે. એ ઊંઘમાં હોય કે એવી રીતે સુષુપ્ત, અરે પ્રલય કાળે હોય, સુષુપ્ત એને લય કહે છે આ લોકો, અને પેલાને પ્રલય કહે છે. જ્યારે એક શરીર જે છે સ્થૂળ શરીર વગેરેનો એ લય થઈ શકે છે મૃત્યુકાળે, જ્યારે ઈશ્વરના દેહનો લય થાય એને આપણે પ્રલય કહીએ છીએ, વિરાટ દેહ મતલબ. એનીવે કમે જ્યારે પણ છેવટે આ જીવનું અસ્તિત્વ ચાલુ છે, જીવા વિલ બી સર્વાઈવડ, માટે સનાતન. અને એ જીવ શું કરે છે મૃત્યુના સમય એ ભગવાન અહીંયા કહે છે યચ્ચ. એના માટે છે ને આઠમા શ્લોકમાંથી લેવો પડશે એક શબ્દ, કારણ કે અહીંયા ભગવાને અધૂરું છોડી દીધું છે. તમે જો જુઓ ને તો ભગવાને શું કહ્યું, જુઓ જીવ મમૈવાંશ જીવલોકે જીવભૂત સનાતન મનઃષ્ઠાનિન્દ્રિયાણી કર્ષતિ કર્ષતિ સ્થાની મનઃષ્ઠાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ, આટલું કહ્યું. એટલે આ જીવ જે છે ભગવાન કહે છે મારો અંશ છે અર્થાત પ્રતિબિંબિત છે વગેરે વગેરે સનાતન છે, તો બરાબર પહેલી લાઈન. પછી બીજી લાઈનમાં કહે છે મનઃષ્ઠાની ઇન્દ્રિયાણી કર્ષતિ, કર્ષતિ એટલે ખેંચે છે. એટલે મૃત્યુકાળે આ પ્રતિબિંબિત ચૈતન્ય કે જીવ ઇન્દ્રિયોને ખેંચી લે છે શરીરમાંથી, સ્થૂળ શરીરમાંથી. મનઃષ્ઠાની એટલે મન સહિત પાંચ ઇન્દ્રિયો અને છઠ્ઠું આ મન, મનઃષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની, પ્રકૃતિ એટલે શરીર સ્થૂળ શરીર. એ સ્થૂળ શરીર માટે ભગવાન શબ્દ વાપરે છે પ્રકૃતિ, પ્રકૃતિસ્થ પ્રકૃતિમાં રહેલો એટલે સ્થૂળ શરીરમાં રહેલી આ પાંચે ઇન્દ્રિયો,
અને આ મન એને કર્ષતિ, તમે જાણો છો કર્ષતિ શબ્દનો અર્થ છે ખેંચવું, એના પરથી કૃષ્ણ શબ્દ આવ્યો છે, જે સર્વને પોતાના તરફ ખેંચે એનું નામ કૃષ્ણ છે. આનંદ જ સર્વને પોતાના તરફ ખેંચતું હોય છે વાસ્તવમાં તો. બધા લોકો શેના તરફ ખેંચાયેલા છે, આકર્ષિત થયેલા છે આનંદ તરફ. એ આનંદ જ પરમેશ્વરનું સ્વરૂપ છે, અને માટે કર્ષતિ ઇતિ કૃષ્ણ એ પ્રકારની વ્યુત્પત્તિ પણ છે. કર્ષતિ ઇતિ કૃષ્ણ, કૃષ્ણ એને કહેવાય જે પોતાના સર્વને પોતાના તરફ ખેંચે, પોતે આનંદ સ્વરૂપ છે માટે સમગ્ર જગત એના તરફ ખેંચાય છે. એનીવે કર્ષતિ એટલે ખેંચવું. એટલે આ જીવ જ્યારે આ આ મતલબ પ્રારબ્ધ વગેરે પૂરું થાય ત્યારે આ શરીરમાંથી ઇન્દ્રિયો અને મન વગેરેને ખેંચે છે, લઈ જાય છે બહાર, એમ કહેવાનો આશય છે. પણ લઈ જાય છે એના માટે એ આગળ પછી કહે છે યચ્ચ અપી ઉત્ક્રામતી ઈશ્વર, એટલે પણ ક્યારે લઈ જાય છે તો કહો. એટલે એ વસ્તુ તમે જુઓ તો એ સાતમા શ્લોકમાં નથી, ક્યારે પણ લઈ જાય છે, ખેંચે છે બરાબર છે, પણ ક્યારે? યચ્ચ અપી ઉત્ક્રામતી, જ્યારે જીવ શરીરમાંથી વિદાય લે ત્યારે મન સહિત ઇન્દ્રિયોને ખેંચી લે છે. એટલે એ આપણે જ્યારે આ શરીરમાંથી જીવ વિદાય લે ત્યારે એ ક્યાંથી સપ્લાય કરવું એ છે નહીં, તમે જુઓ સાતમા શ્લોકમાં. એટલે એ આઠમા શ્લોકમાંથી આપણે અહીંયા સાતમા શ્લોકમાં લાવવું પડશે, અને આઠમા શ્લોકની અંદર એ શબ્દ છે યચ્ચ અપી ઉત્ક્રામતી. યચ્ચપી ઉત્ક્રામતી, ઉત્ક્રમણ કરવું અર્થાત આ શરીરમાંથી વિદાય લેવી. બ્રહ્મસૂત્રમાં આવી ગયો આ શબ્દ, આપણે જોયું હતું કે જીવ શરીરમાંથી બહાર જાય એને ઉત્ક્રમણ કહેવામાં આવે છે, ઉત્ક્રમણ, ઉત્ક્રામતી. અને ભગવાન કહે છે કોણ પણ કરે છે? ઈશ્વર, ઈશ્વર એટલે આ જીવ વાસ્તવ. એટલે જીવને જ માટે ભગવાને શબ્દ વાપર્યો ઈશ્વર. હવે ભાઈ એ જોઈશું તો બીજા શ્લોકમાં કેમ ઈશ્વર શબ્દ વાપર્યો છે, પરંતુ આ રીતે ઇન્દ્રિયાણી કરશતી, ઇન્દ્રિયોને વાસ્તવમાં આ જીવ ખેંચે છે. એટલે યચ્ચપી ઉત્ક્રામતી, એટલે જીવ જ્યારે શરીર છોડીને જાય ત્યારે વાસ્તવમાં આ ઇન્દ્રિયો સહિત મનને ખેંચે છે, એમ ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને વાસ્તવની અંદર અર્થાત ત્યારે આ બધી જ વસ્તુઓને મન મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી, ષષ્ઠાની એટલે વાસ્તવમાં ષષ્ઠ એટલે આ છઠ્ઠી, એટલે પાંચ જ્ઞાનેન્દ્રિયો કહીએ. પણ આપણે છે ને આમાં એવું છે, વાસ્તવની અંદર સમગ્ર સૂક્ષ્મ શરીરને ખેંચે એ તો વસ્તુ બરાબર છે, પરંતુ ભગવાને ઇન્દ્રિયો દ્વારા એનું ઉપલક્ષણ કર્યું છે ખાલી. એટલે સમગ્ર સૂક્ષ્મ શરીરને બદલે ભગવાને આટલી વસ્તુ કહી, ઇન્દ્રિયાણી અને મનઃ બે વસ્તુની જ વાત કરી, પરંતુ આપણે એને ઉપલક્ષણ ગણવું જોઈએ સમગ્ર સૂક્ષ્મ શરીરને. જીવ જ્યારે આ પ્રારબ્ધ પૂરું થાય ત્યારે આ શરીરમાંથી ખેંચી લે છે, એમ કહેવાનો આશય છે. અને અર્થાત બધા ફિઝિકલ પાર્ટ્સ છે એ તો શરીર વગેરે જે છે, એનેટોમી છે વગેરે છે, પરંતુ તમે જોઈ શકો છો કે ફિઝિયોલોજી મિસિંગ થઈ જાય છે. જ્યારે વ્યક્તિનું મરણ થાય ને ત્યારે બધું ખાવા પીવાનું બધું આ તે શ્વાસ આ તે બધું બંધ થઈ જાય છે, સર્ક્યુલેશન બંધ થઈ જાય છે, એનો અર્થ કે પ્રાણ પણ જોડે જાય છે, બધું ગણી જ લેવાનું. એટલે મન, અને મન પણ નથી રહેતું, કારણ કે મન ચેતનવંતુ મન જો રહ્યું હોત ને તો અત્યારે સ્થૂળ શરીર પણ ચેતનવંતુ બન્યું હોત, તો પછી રિસ્પોન્સ આપત કેમ બધા તમે લોકો ભેગા થયા છો અને બધા રડી રહ્યા છો, હું તો તમે સામે બેઠો છો કે, પણ એ કશું કરતું નથી. એનો અર્થ કે વાસ્તવમાં સ્થૂળ શરીરમાંથી ચેતનતા જતી રહી હોય તો એનો અર્થ આપણે ગણી જ લેવાનો. જો બલ્બ પ્રકાશિત ન થતો તો માની જ લેવાનું કે ફિલામેન્ટ ફ્યુઝ થયેલો જ છે, એમ. એટલે વાસ્તવમાં મન જે છે એ મનમાંથી ચેતનતા જતી નથી રહેતી, મન આ બીજા બધા અવયવો સહિત, સૂક્ષ્મ અવયવો સહિત, સૂક્ષ્મ શરીર સહિત જઈ રહ્યું છે બહાર, એમ કહેવાનો આશય છે. અને કોને છોડીને જઈ રહ્યું છે, એમાં શેમાંથી જઈ રહ્યું છે? પ્રકૃતિ સ્થાની, પ્રકૃતિનો અર્થ કરવાનો પ્રકૃતિના તો બધા બહુ અર્થ છે, તમે જાણો છો. પ્રકૃતિ શબ્દને આપણે માયા માટે પણ વાપર્યો છે. પ્રકૃતિ, માયાને પ્રકૃતિ કેમ કહે છે? કારણ કે વાસ્તવમાં માયા ઉપાદાન કારણ છે સમગ્ર જગતનું, અને એમાંથી જ આ બધા વિવિધ રૂપો આવે છે, અને માટે પ્રકૃતિ, આ માયા માટે પ્રકૃતિ શબ્દ છે. પ્રકૃતિનો અર્થ છે પ્રકર્ષેણ કૃતિ યોગ્યત્વાત પ્રકૃતિ, જે પોતાને મોલ્ડ કરે અનેક રૂપમાં. જેમ કે માટીને હું પ્રકૃતિ કહું, કેમ? કારણ કે એ માટીના જ તમે અનેક આકારો બનાવી શકો છો. વિચ કેન બી મોલ્ડેડ ઇન ટુ સેવરલ ફોર્મ્સ ઇઝ કોલ્ડ પ્રકૃતિ. આવો આવો એનો અર્થ છે. પોતાનું એવો વિશેષ ફોર્મ નથી, પરંતુ ઉપાદાન કારણ હોવાને કારણે એ આ બધા રૂપોના રૂપમાં એ મોલ્ડ થઈ છે, અભિવ્યક્ત થયેલી છે. અને માટે માયાને આપણે પ્રકૃતિ કહીએ છીએ, માયા જગતનું ઉપાદાન કારણ છે.
આને માટે આપણે એને પ્રકૃતિ શબ્દ દ્વારા કહ્યું છે, પરંતુ અહીંયા પ્રકૃતિ શબ્દનો અર્થ સ્થૂળ શરીર ગણવાનો, કારણ કે એ છેવટે આવી છે પ્રકૃતિમાંથી જ ને, માયામાંથી જ આવ્યું છે ને સ્થૂળ શરીર, આ એક વિશેષ રૂપ. અને માટે અહીંયા પ્રકૃતિસ્થ, આ પ્રકૃતિમાં રહેલા અર્થાત સ્થૂળ શરીરમાં રહેલા શું, મનઃ ષષ્ઠાની ઇન્દ્રિયાણી, સ્થૂળ શરીરમાં રહેલા ઇન્દ્રિયો અને મન વગેરેને કોણ કરશતી ખેંચે છે, કોણ ખેંચે છે, જીવ. એટલે ભગવાન કહ્યું, મમૈવાંશ જીવલોકે જીવભૂત સનાતન મનઃષ્ઠાની પ્રકૃતિસ્થાની કરશતી, એ જીવ ખેંચે છે. ક્યારે પણ ખેંચે છે એટલે પેલું આઠમા શ્લોકમાંથી ઉપર લાવો, યચ્ચ અપી ઉત્ક્રામતી, જ્યારે જીવ શરીરમાંથી વિદાય લે ત્યારે આ સ્થૂળ શરીરમાં રહેલા મન ઇન્દ્રિયો સહિત સૂક્ષ્મ શરીરને બહાર લઈ જાય છે, જેને કારણે પછી વાત સ્થૂળ શરીર કેવું બની જશે, જડ બની જશે. કારણ કે સ્થૂળ શરીરમાં ચેતનતા વાસ્તવમાં કોના કારણે હતી, સૂક્ષ્મ શરીરનું ચેતન હતું એને કારણે હતું. સૂક્ષ્મ શરીર હવે એ ચેતન બનતું સૂક્ષ્મ શરીર બહાર ગયું, તો હવે આ સ્થૂળ શરીર કેવું બની ગયું, જડ, નિશ્ચેત થઈ ગયું, અને આપણે શું કહીએ છીએ, મૃત્યુ. અને આ રીતે વાસ્તવમાં આ પ્રકારે પ્રશ્ન કરવામાં આવે છે. અને પણ તું જર આ જીવ શરીર ક્યારે છોડે, એ પાછો પ્રશ્ન આવીને ઊભો રહેશે. એટલે પછી આપણે કહીએ કે વાસ્તવમાં તો પ્રારબ્ધને આધારે છે, કર્મને આધારે છે, કોઈ બીજું ડિસાઈડ કરતું નથી, અને એ પુણ્ય પાપ વગેરેને આધારે હોય છે. એ ચર્ચા હવે આવતી વખતે કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.